ગોધરા દાહોદ હાઈવે પર જંગલમાં આગ લાગી છે। અનેક વૃક્ષો બળીને ખાખ થઈ ગયા છે। પવનના કારણે આગ લાગવાની આશંકા છે। જંગલમાં રહેતા પશુ પક્ષીઓનો જીવ જોખમમાં મુકાયો છે। આગને કાબૂમાં લેવાના પ્રયાસો સતત ચાલી રહ્યા છે। આગ વધુ ફેલાય તેવી શક્યતાઓ છે। એક તરફ ઉનાળો છે, બીજી તરફ આગ લાગવાની જંગલોમાં આગ લાગવાની ઘટનાઓ સતત વધારો થઈ રહ્યો છે। પવનના કારણે આગ લાગવાની આશંકા ફેલાઈ રહી છે। દૂર દૂર સુધી આગ લાગી હોવાનું હાલમાં સામે આવી રહ્યું છે, જેના કારણે જંગલમાં રહેતા અનેક પશુ પક્ષીઓને નુકસાનની આશંકા જોવામાં આવી રહી છે। પવનના કારણે આગ લાગી અને આગ વધુ ફેલાઈ છે। જયેન્દ્ર જોડાય છે। જયેન્દ્ર, આગ પવનના કારણે લાગી છે અને વારંવાર જંગલોમાં આગ લાગવાની ઘટનાઓ ઉનાળામાં સામે આવતી હોય છે। હાલમાં આગ પર ક્યાં સુધી કાબૂમાં આવી જશે, શું વિગતો? જી ચોક્કસથી જનક, પંચમહાલનો જે આ પૂર્વ પટ્ટી વિસ્તાર છે, ખાસ કરીને જંગલ આચ્છાદિત વિસ્તાર છે અને ઉનાળાની શરૂઆત થતા અહીંયા પાનખર જેવી ઋતુ હોય છે ને જંગલોમાં મોટા પ્રમાણમાં જે સૂકા પાંદડાઓ પડ્યા હોય છે ત્યાં કોઈક ને કોઈક કારણોસર ઘણીવાર આગ લાગવાના બનાવો બનતા હોય છે। જે આ આંગડિયા વિસ્તાર છે ગોધરા દાહોદ હાઈવે પરનો, તે જગ્યા પર હાઈવેની બાજુમાં જ એક સામાન્ય આગ લાગી હતી, જેને હાલ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને જે જંગલના જે વૃક્ષો હતા તે હાલ આ આગની લપેટમાં આવી ગયા છે। ખાસ કરીને વાત કરવામાં આવે જનક, તો જે જંગલની અંદર રહેલા નાના મોટા જે પશુ પંખીઓ છે એમના પણ જીવ જે છે એ જોખમની અંદર છે હાલ। જો કે હાલ જે છે ફાયર વિભાગ ત્યાં પહોંચ્યું નથી અને તંત્રને પણ આ અંગે કોઈ જાણ નથી। G24 કલાક દ્વારા ચોક્કસથી તંત્રને જાણ કરવામાં આવી છે અને વહેલામાં વહેલી તકે તંત્ર આ તકેદારીના પગલા રૂપે ત્યાં પહોંચે અને આગને વહેલી તકે કાબૂમાં લેવામાં આવે તેવા પ્રયત્ન હાલ થઈ રહ્યા છે। બિલકુલ આભાર જયેન્દ્ર। તો આખરે G24 કલાકે તંત્રને જાણ કરી છે અને તાત્કાલિક ફાયર ફાઈટર આવે, વન વિભાગ આવે અને આગને કાબૂમાં લે તે માટે પણ સતત પ્રયત્નો થઈ રહ્યા છે।